મિત્રો, આ iScribe A4 ડિજિટલ રાઇટિંગ પેડ જે iTentronics કંપની તરફથી છે એનું અનબોક્સિંગનો વિડીયો છે. તો આ જે બોક્સ છે એને હું ઓપન કરું છું અને ઓપન કરતાની સાથે અહીંયા આગળ મને એક થર્મોકોલનો પીસ મળ્યો, એને સાઈડમાં મૂકું છું. અને આ જે છે એ એક એન્વેલપ છે iTentronicsનું. આ એન્વેલપની અંદર એ લોકોએ ટેક્સ ઇન્વોઇસ અને ડિલિવરી ચાલાન એ આમાં આપેલું છે. આ જુઓ, ટેક્સ ઇન્વોઇસ કમ ડિલિવરી ચાલાન. તો બહુ જ નીટ એન્ડ ક્લીન રીતે એ લોકોએ આ ટેક્સ ઇન્વોઇસ એક પ્રોપર એન્વેલપમાં મૂકીને આપ્યું છે. મને બહુ સારું લાગ્યું જોઈને. આ છે એક ક્વિક સ્ટાર્ટ ગાઈડ અને એના પછી આ છે વોરંટી કાર્ડ. તો આ વોરંટી કાર્ડ જે છે એમાં અહીંયા આગળ કંપનીનું એડ્રેસ છે, ફોન નંબર, ઈમેલ એડ્રેસ, વેબસાઇટ એ બધું છે. અને આ વોરંટી કાર્ડ અહીંયા લખ્યું છે 1 year રિપ્લેસમેન્ટ વોરંટી. અને આની પાછળ એ લોકોએ વોરંટીના ટર્મ્સ લખ્યા છે. તો એ હું તમને પછી વાંચીને સમજાવીશ. આની અંદર છે મોડલનો નંબર, સિરિયલ નંબર, કંપનીનો સ્ટેમ્પ અને સિગ્નેચર. તો આને અહીંયા સાઈડમાં મૂકું છું. અને આ જે છે એક ચેકલિસ્ટ છે, પેકેજિંગ ચેકલિસ્ટ. તો આને આપણે એકવાર ગો થ્રુ કરી લઈએ. પેકેજિંગ ચેકલિસ્ટમાં સૌથી ઉપર સિરિયલ નંબર છે, એના પછી iScribe પેડ. તો આ iScribe પેડ છે. એના પછી ડિજિટલ પેન છે બીજા નંબર ઉપર, એની રિફિલ છે 2 નંબર, 2 રિફિલ છે અંદર અને એક રિફિલ એક્સ્ટ્રેક્ટર. તો હવે એની જે ડિજિટલ પેન છે એને હું ઓપન કરું છું અહીંયાથી બોક્સમાંથી. અને જેવું આ પેનને ઓપન કરીશ તો જુઓ, એક મિનિટ, અહીંયા આગળ જઈને આને ઓપન કરીશ તો અહીંયા આગળ તમને આ બ્લુ લાઇટ દેખાશે. અને પેનની પાછળની સાઈડે તમને આ M3-2212 દેખાશે. અને આને હું હવે બંધ કરી દઉં છું અને અહીંયા સાઈડમાં મૂકું છું. અને આ જે એની રિફિલ છે એ તમને બતાવું. આ 2 રિફિલ છે અને આ રિફિલ એક્સ્ટ્રેક્ટર છે. તો આપણો જે પોઈન્ટ હતો ડિજિટલ પેન, રિફિલ 2 નંબર મતલબ 2 રિફિલ અને રિફિલ એક્સ્ટ્રેક્ટર એક આપણે કવર કરી લીધું. યુઝર મેન્યુઅલ મેં તમને હમણાં થોડા સમય પહેલાં જ બતાવી. આ યુઝર મેન્યુઅલ છે. અને યુએસબીનું કેબલ એ આ રહ્યું, આ યુએસબી કેબલ છે. અને એનું વોરંટી કાર્ડ. તો વોરંટી કાર્ડ પણ મેં તમને હમણાં થોડા સમય પહેલાં બતાવ્યું હતું. કસ્ટમર સપોર્ટની કોન્ટેક્ટ ડિટેલ્સ. તો એ કોન્ટેક્ટ ડિટેલ્સ અહીંયા આપેલી છે વોરંટી કાર્ડ ઉપર. અને આજે ડિલિવરી ચાલાન અને ટેક્સ ઇન્વોઇસ છે એમાં પણ આપેલી છે. અને QCનું ક્વોલિટી ચેક, QC એટલે કન્ફર્મેશન સ્ટીકર, એ આપણે વિડીયોના શરૂઆતમાં જ જોયું હતું. તો આ વિડીયોને હું હવે આ પ્રોડક્ટને હું ઇન્સ્ટોલ કરીશ અને જેમ જેમ વાપરતો જઈશ તેમ હું આનો એક વિડીયોને આગળ કન્ટિન્યુ કરીશ. તો અત્યાર માટે આટલું જ. મળું છું તમારી સાથે થોડી વાર પછી. તો મિત્રો, આ વિડીયોમાં iScribeનું જે ક્વિક સ્ટાર્ટ ગાઈડ છે એ બુકલેટ જે છે એ હું તમને એક પેજ આમાં બતાવીશ કે આમાં શું છે. તો આની અંદર સૌથી પહેલો પેજ જે છે એ કંપની વિશે છે. અને બીજો પેજ જે છે એમાં એ લોકોએ લિંક આપેલી છે, વિન્ડોઝ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક. પણ આ ખાલી વિન્ડોઝમાં નથી ચાલતું, વિન્ડોઝમાં પણ ચાલશે, મેકમાં પણ ચાલશે અને એન્ડ્રોઈડમાં પણ ચાલશે. તો એ ત્રણેયની અલગ અલગ જે લિંક્સ છે આ વેબસાઇટ ઉપર તમને મળી જશે. એટલે ખાલી વિન્ડોઝ માટે નથી, ત્યાં કન્ફ્યુઝ નહીં થતા. આ જે ઈમેલ એડ્રેસ છે અને ફોન નંબર પણ આપેલો છે. એના પછીના પેજમાં એ લોકોએ iScribeનું જે પેકેજ કોન્ટેન્ટ છે કે આની અંદર શું શું આવે છે, જ્યારે તમે ઓર્ડર કરો તો તમને આટલી વસ્તુઓ અંદર મળશે એ બતાવેલું છે. iScribe પેકેજ કોન્ટેન્ટ્સ. એના પછી છે ચાર્જિંગ યોર ડિજિટલ પેન, એટલે તમારી જે ડિજિટલ પેન છે જે મેં તમને બતાવી હતી એ પેનને તમે કઈ રીતે ચાર્જ કરશો એના વિશે આપેલું છે. એના પછી છે પેનની રિફિલ કઈ રીતે બદલવી, તે આમાં લખ્યું છે રિપ્લેસિંગ ધ પેન્સ રિફિલ. એના પછીના પેજમાં છે ડાઉનલોડિંગ ધ iScribe સોફ્ટવેર ટુ યોર કમ્પ્યુટર. આ જે iScribe સોફ્ટવેર છે એને તમે કઈ રીતે તમારા કમ્પ્યુટર પર ડાઉનલોડ કરી શકો એ વિશે આ પેજમાં આપેલું છે. એના પછીના પેજમાં છે ઇન્સ્ટોલિંગ iScribe USB એપ્લિકેશન. તો આનું જે USB એપ્લિકેશન છે એ કઈ રીતે ઇન્સ્ટોલ કરવાનું અને એની પ્રી રેક્વિઝિટ લાઇબ્રેરી જે છે એના વિશે આ પેજમાં આપેલું છે. અને એના બાજુના પેજમાં પણ એ જ વસ્તુ સમજાવેલી છે. તો એના પછીનો જે પેજ છે એમાં છે કઈ રીતે iScribeને કમ્પ્યુટર સાથે કનેક્ટ કરવું. આ જો કનેક્ટિંગ iScribe ટુ યોર કમ્પ્યુટર કઈ રીતે કનેક્ટ કરવું એ આમાં આપેલું છે. પછી
ક્રિએટિંગ એન આઈસ્ક્રાઇબ આઉટપુટ ફોલ્ડર, કે જે પણ તમે લખો એ આઉટપુટ ફોલ્ડરમાં જાય એના વિશેની માહિતી આ પેજમાં આપેલી છે. અને એના પછી છે કોન્ફિગરિંગ ધ આઉટપુટ ફોલ્ડર, તો જે આનો આઉટપુટ ફોલ્ડર છે એને કઈ રીતે કન્ફિગર કરવાનો એની માહિતી આપેલી છે. પછી લેન્ડસ્કેપ મોડ કઈ રીતે સિલેક્ટ કરવાનો, ચૂઝિંગ અ લેન્ડસ્કેપ મોડ, એના વિશે આપેલું છે. અને એના પછી છે રાઇટ એન્ડ ચેન્જ કલર્સ, એટલે લખવાનું અને કલર્સ કઈ રીતે બદલવાના એના વિશે માહિતી આપેલી છે. એના પછી છે કઈ રીતે ફાઇલને સેવ કરવી, સેવ યોર ફાઇલ, એના વિશે માહિતી આપેલી છે. પછી છે રીપ્લે યોર સેવ્ડ ફાઇલ, જે પણ ફાઇલ તમે સેવ કરી છે એને કઈ રીતે રીપ્લે કરવાનું એ સમજાવેલું છે આ પેજમાં. અને એના પછીના પેજમાં છે ઇરેઝિંગ અ સ્ટ્રોક, જે કોઈ સ્ટ્રોક તમે ભૂલથી કરી દીધો હોય તો એને કઈ રીતે ઇરેઝ કરવાનું એ આ પેજમાં એ લોકોએ બતાવ્યું છે. એના પછી છે ઇમ્પોર્ટ PDF અને હાઇલાઇટ, એટલે કોઈ PDF હોય એને તમારે ઇમ્પોર્ટ કરવું હોય તો એ કઈ રીતે કરવાનું અને એમાં હાઇલાઇટ કઈ રીતે કરવાનું એ આમાં સમજાવ્યું છે. એના પછી છે એનોટેટ, રેકોર્ડ એન્ડ એક્સપોર્ટ PDF. એનોટેશનનો મતલબ થાય કે તમે કંઈક લખો એના ઉપર, તો આમાં જે PDF ફાઇલ જે છે જે તમે ઇમ્પોર્ટ કરશો તમારા કમ્પ્યુટરમાં, એની ઉપર ઇમ્પોર્ટ કરેલી ફાઇલની ઉપર તમારે કંઈ લખવું હોય તો એને એનોટેશન કહેવાય. એનોટેટ કઈ રીતે કરવાનું, રેકોર્ડ કઈ રીતે કરવાનું, એક્સપોર્ટ કઈ રીતે કરવાનું PDF એ આમાં આપેલું છે. અને એના પછીના પેજમાં છે ઓડિયો વિઝ્યુઅલ રેકોર્ડિંગ એન્ડ કોન્ટેન્ટ ક્રિએશન, કે આમાં ઓડિયો વિઝ્યુઅલ કઈ રીતે રેકોર્ડ કરાય, કોન્ટેન્ટ કઈ રીતે બનાવી શકાય. જો તમે કન્ટેન્ટ ક્રિએટર છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે. સિલેક્ટ થિકનેસ ઓફ યોર રાઇટિંગ, જે તમે લખી રહ્યા છો એ કેટલું થીક હોવું જોઈએ, કેટલું જાડું હોવું જોઈએ, કે કેટલું પતલું હોવું જોઈએ, એ તમને આ પેજમાં એની માહિતી આપેલી છે. એના પછી મેન્યુને હાઇડ કઈ રીતે કરવું, હાઇડ મેન્યુ આમાં આપેલું છે. મેન્યુને અનહાઇડ કેવી રીતે કરવું એ આમાં આપેલું છે. અને સિલેક્ટિંગ અ પેન ઓર માઉસ મોડ, એટલે પેન મોડ કઈ રીતે સિલેક્ટ કરવાનો, માઉસ મોડ કઈ રીતે સિલેક્ટ કરવાનું એ આમાં આપેલું છે. અને એના પછી લેંગ્વેજને કન્વર્ટ કઈ રીતે કરવાનું એ આમાં આપેલું છે, એની માહિતી આપેલી છે. અને એના પછીના પેજમાં છે મેથ સોલ્વ અને ડાયગ્રામને તમે વર્ડ ફોર્મેટમાં કઈ રીતે કન્વર્ટ કરી શકો એની માહિતી આમાં આપેલી છે. એના પછી છે આઈસ્ક્રાઇબનું સ્પેસિફિકેશન, અને આ બુકલેટ છે એના અંતમાં છે કંપનીનું એડ્રેસ, ફિઝિકલ એડ્રેસ, ઈમેલ એડ્રેસ, કોન્ટેક્ટ નંબર, વોટ્સએપ નંબર અને વેબસાઇટ. તો જેમ આ પ્રોડક્ટને હું શીખતો જઈશ અને યુઝ કરીશ, તમને હું શીખવાડતો જઈશ. તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો અને તમને આના પછીના વિડીયોઝ પણ મળતા રહેશે. મળું છું તમને ખૂબ જ જલ્દી. થેન્ક યુ.